દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમની પ્રેરણાથી સાથે મળી અને આપણે બધા અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર 13, અધ્યાય 13. 12 અધ્યાય કમ્પ્લીટ કર્યા. 66% યાત્રા આપણી પૂરી થઈ ગઈ છે અને હવે બહુ જ ઇમ્પોર્ટન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ્ઞાન માર્ગ, જ્ઞાન યોગ જે છે એ સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે. ઇનફેક્ટ વધારે ઇમ્પોર્ટન્ટ જ્ઞાન એટલા માટે છે કે ભક્તિ આપણને ખબર પડી ગઈ કે ભાઈ ભક્તિ જે બધા ભગવાને પણ કહી દીધું. કયા શ્લોકમાં ભગવાને એમ કીધું હતું કે બધા જ યોગીઓમાં ભક્તિ માર્ગનો જે યોગી છે એ સૌથી શ્રેષ્ઠ છે. ચલો, કયા અધ્યાયના કયા શ્લોકમાં? મન્મનામવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ના, બધા યોગીઓમાં સૌથી શ્રેષ્ઠ યોગી છે ભક્તિ માર્ગ વાળો છે. એક હિન્ટ આપી દઉં. જેમ ગઈકાલે આપણે ભક્તિ યોગના 6 અધ્યાય પૂરા કર્યા, એવી રીતે એની પહેલા કર્મયોગના જયારે 6 અધ્યાય પૂરા થયા ત્યારે છેલ્લે કીધું હતું. હવે કયો શ્લોક હતો કહી દો. ચાલો, ક્યાં ગયા? લલિત કુમાર વેદ પ્રભુ નથી હાજર? યસ, હરે કૃષ્ણ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. ये है ना श्लोक અમરીશ પ્રભુ. યસ, યોગી નામ અપી સર્વેશામ 6.47, છઠ્ઠા અધ્યાયનો છેલ્લો શ્લોક, જ્યાં કર્મયોગ પૂરો થાય છે. ત્યાં ભગવાને કીધું કે યોગી નામ અપી સર્વેશામ મદગતેના અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મત. એટલે કે સર્વ યોગીઓમાં જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. તો એ ઓલરેડી વાત થઈ ગઈ. તો હવે એમાં જ્ઞાનની જરૂર ક્યાં પડી? તો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ઇનફેક્ટ પ્રેક્ટિકલ વર્લ્ડમાં આપણે જ્યારે ભૌતિક વિશ્વમાં આવીએ ને ત્યારે આપણને જ્ઞાનની જ જરૂર પડતી હોય છે. ક્લિયર થઈ ગયા, ખબર પડી ગઈ કે ભાઈ ભક્તિ જે શ્રેષ્ઠ છે, પણ ભક્તિ કરવી કઈ રીતે? તો યસ, વિલ સ્ટાર્ટ વિથ ચેપ્ટર નંબર 13, અધ્યાય 13, કે જ્યાંથી જ્ઞાન યોગની શરૂઆત થાય છે. સરસ મજાનો શ્રી શ્રી રાધા ગોવિંદના વિગ્રહ છે, સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યા છે. એમના ચરણોમાં વંદન કરી અને આપણે આપણા ક્લાસની શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહદેવ કી જય, ગૌર નિતાય કી જય. આપણો જે કોર્સ છે, ઇટ ઇઝ બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ હિઝ ડિવાઇન ગ્રેસ કૃષ્ણ કૃપામૂર્તિ ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અષ્ટોદર્શત શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ, એમના ઉપદેશોના આધારે આ કોર્સ ડિઝાઇન કરવામાં આવ્યો છે. સો એમની પાસેથી આપણે મંગળતાની કામના કરીએ, ભગવાન પાસેથી, ગુરુઓ પાસેથી, આચાર્યો પાસેથી, ભગવાનના ભક્તો પાસેથી, એમના પાર્ષદો પાસેથી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી ઉત્પદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસ્તુતે દેવી પ્રણમામી હરિપ્રિય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ, ખૂબ ખૂબ સ્વાગત છે બધાનું ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા 18 દિવસ અધ્યાય કોર્સમાં 13મા દિવસે. જે લોકો મને સ્ક્રીન પર વિથ વિડીયો ઓન દેખાઈ રહ્યા છે, શોભનાજી, રમાબેન ઠક્કરજી, પરેશ શાહજી, હેમાંગી દેવી દાસીજી, પારુલ નાયકજી, શરદ વ્યાસજી, કૃષ્ણ કુમાર ગુપ્તાજી, પૂર્વી નાયકજી, ધર્મિષ્ઠાજી, અને એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયેલા છે, યસ, કલ્યાણી જાદવજી, બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તમારા બધાના દ્રઢ ઉત્સાહ ને નિશ્ચય ને ધૈર્ય ને હૃદયપૂર્વક વંદન કરું છું. અને 13મો અધ્યાય ચેપ્ટર નંબર 13
ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ એટલે કે પ્રકૃતિ, પુરુષ અને ચેતના, જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો સાથે રાખે. કેમ કે અહીંથી ટેકનિકલ નોલેજ છે શરૂ થાય છે 13મા અધ્યાયથી. એન્ડ બહુ જ તમને મદદરૂપ થશે. જો તમારી સાથે પુસ્તક હશે તો તમે વધારે સારી રીતે એને સમજી શકશો. ઘણા બધા પ્રશ્નો આવે છે અર્જુનજીના અને ભગવાન એના જવાબ આપે છે. 1 કલાકના ક્લાસમાં બધું આપણે કવર ના કરી શકીએ, પણ જો તમારી પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય યથારૂપ તો તમે આફ્ટર ધ ક્લાસ એને રેફર કરી શકો. જેમની પાસે ભગવદ્ ગીતા ન હોય, આ વર્ઝન ભગવદ્ ગીતાનું એમણે જરૂરથી ઓનલાઈન અથવા ઓફલાઈન જ્યાંથી પણ શક્ય હોય પરચેસ કરી લેવું જોઈએ. તમારા સિલેબસની બુક છે, અભ્યાસક્રમની બુક છે. પહેલા અને બીજા શ્લોકમાં અર્જુનજીના પ્રશ્ન છે અને ભગવાનનો જવાબ પણ છે. પ્રકૃતિમ પુરુષમ ચૈવ ક્ષેત્રમ ક્ષેત્રજ્ઞમેવ ચ એતદ્વેદી તુમિચ્છામિ જ્ઞાનમ જ્ઞેયમ ચ કેશવ. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. કેટલા પ્રશ્ન પૂછી લે છે અર્જુનજી એક સાથે? 6 પ્રશ્ન પૂછી લે છે. એક જ શ્લોકમાં 6 પ્રશ્ન. આની પહેલા ભગવદ્ ગીતામાં કયા અધ્યાયના પહેલા શ્લોકમાં, ધ્યાનથી પ્રશ્ન સમજજો, 13મા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુનજી એક સાથે 6 પ્રશ્ન પૂછે છે કે પ્રકૃતિ કોણ છે, શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે તથા જ્ઞેય શું છે. એવા 6 પ્રશ્નો એક સાથે પહેલા શ્લોકમાં પૂછે છે 13.1. આની પહેલા ભગવદ્ ગીતાના કયા અધ્યાયના પહેલા શ્લોકમાં અથવા તો શરૂઆતના જ પહેલા 1-2 શ્લોકમાં અર્જુનજીએ આટલા બધા પ્રશ્ન પૂછ્યા હતા? પ્રશ્ન સમજાઈ ગયો? 10મા અધ્યાયમાં પ્રભુજી. 10મા અધ્યાયમાં 8 સવાલ પૂછ્યા હતા પ્રભુજી. 10મા અધ્યાયમાં 8 સવાલ પૂછ્યા હતા. ઓકે, એટલે તમારું કહેવાનું એમ છે કે 10મા અધ્યાયના પહેલા શ્લોકમાં આટલા બધા પ્રશ્ન પૂછ્યા હતા. લેટ્સ સી. 10મા અધ્યાયનો પહેલો શ્લોક તો છે શ્રી ભગવાન વાચ. એટલે તમારો જવાબ ખોટો છે, કેમ કે પહેલો શ્લોક ભગવાન બોલી રહ્યા છે 10મા અધ્યાયમાં. તો ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમમ વચ, એટલે એમાં તો આવતું નથી. ચલો, 10મો જે ખોટો જવાબ છે. નક્કી કરો. યસ, કયા અધ્યાયના પહેલા શ્લોકમાં? હા, અમારા લલિત કુમાર વેદ પ્રભુ આવે તો મેળ પડે કઈક. હરે કૃષ્ણ પ્રભુ. 8મા શ્લોક 8મા અધ્યાયમાં છે. યસ, હરી બોલ. 8મા અધ્યાયમાં પહેલો શ્લોક છે. એમાં ભગવાનને અર્જુનજી પ્રશ્ન પૂછે છે. 5 પ્રશ્ન પૂછે છે. 5 પ્રશ્ન. યસ, પહેલા અને બીજા શ્લોકમાં એક સાથે 8 પ્રશ્ન પૂછે છે. એટલે 8મા અધ્યાયનો પહેલો શ્લોક અર્જુન અવાચ કિમ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદેવમ કિમુચ્યતે. અને અધિયજ્ઞ કથમ કોત્ર દેહિસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નેતાત્મભી. એટલે કે પહેલા અને બીજા શ્લોકમાં 8મા અધ્યાય 8.1 અને 2માં અર્જુનજી એક સાથે 8 પ્રશ્ન પૂછે છે. 13મા અધ્યાયના પહેલા શ્લોકમાં એક સાથે 6 પ્રશ્ન પૂછે છે. વેરી નાઇસ, થેન્ક યુ રમાબેન ઠક્કરજી. તો ખૂબ જ જરૂરી છે કે આપણે નવું નવું જાણતા જઈએ, એની સાથે જૂનું જૂનું પણ આપણે યાદ રાખતા જઈએ. હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. તો અધ્યાય 13ની જે ઝાંખી છે એમાં સૌથી પહેલા 6 પ્રશ્ન અર્જુનજીના પહેલા શ્લોકમાં, પછી બીજાથી 7મા શ્લોકમાં ભગવાન દ્વારા એનું વર્ણન, જ્ઞાન વિશે વધારે ડિટેલમાં 8 થી 12મા શ્લોકમાં, જ્ઞાનમ જ્ઞાનનો પદાર્થ જે છે એના વિશે 13 થી 19મા શ્લોકમાં, પ્રકૃતિ પુરુષ અને તેમનો સંગ એ 20 થી 26મા શ્લોકમાં, અને છેલ્લે જ્ઞાન ચક્ષુ એટલે કે જ્ઞાનની દ્રષ્ટિ. તો આ 13મા અધ્યાયનો ઓવરવ્યુ છે. થોડુંક આજથી અઘરું ચાલુ થાય છે. અઘરું એટલા માટે કે ટેકનિકલ છે બધું. ભક્તિ પૂરી થઈ, હવે જ્ઞાન ઉપર જાય. ભક્તિમાં છે ને ટેકનિકાલિટી નો, ભક્તિ છે ને હૃદયથી થાય, મનથી થાય. જ્યારે જ્ઞાન છે ને એ દિમાગથી, મગજનો ઉપયોગ વધારે થાય. જ્યાં મગજનો ઉપયોગ વધારે હોય ત્યાં થોડુંક
મગજને જોર આપવું પડે. જ્યારે ભક્તિ જે છે એ હૃદયપૂર્વક થાય, પ્રેમપૂર્વક, એમાં ભાવ વધારે હોય. એટલે 12 અધ્યાય આપણા પૂરા કરીને 13મા અધ્યાયમાં આવી ગયા તો ત્યાં થોડીક ટેકનિકાલિટી શરૂ થઈ જાય છે. અહીંયાથી જે સંખ્યામાં બહુ ડ્રાસ્ટિકલ ફેરફાર થઈ જતો હોય છે. પેલા 6 અધ્યાયમાં જેટલા લોકો આવે એનાથી ઓછા લોકો પછીના 6 અધ્યાયમાં આવે, અને પેલા 12 અધ્યાયમાં જે આવે એમાંથી બહુ ઓછા લોકો 18મા અધ્યાય સુધી ટકે. 12મા અધ્યાયનો જો નિષ્કર્ષ ભક્તિ છે તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવે? એક પ્રશ્ન છે કે ભાઈ જયારે ફાઇનલ થઈ ગયું કે ભાઈ છેલ્લે ઇવન 6ઠા અધ્યાયમાં એમ તો તમે જો દરેક માઇલસ્ટોન જ્યારે જ્યારે આવે ને ત્યારે ભગવાને ભારપૂર્વક ભક્તિને વેલિડેટ કરી છે. 6ઠા અધ્યાયના છેલ્લા શ્લોકમાં યોગી નામ અપી સર્વેશામ, એની અંદર વાત થઈ ગઈ કે બધા યોગીઓમાં જે શ્રદ્ધાવાન ભજતે યો મામ, જે શ્રદ્ધાપૂર્વક મારું ભજન કરે છે, મને ભક્તિ કરે છે, એ યોગી શ્રેષ્ઠ છે. 12મો તો આખો અધ્યાય જ ભક્તિ યોગનો સર્વોચ્ચ, પ્યોર ડિવોશનલ સર્વિસીસ. તો જ્યારે ખબર પડી ગઈ કે ભાઈ અલ્ટિમેટલી નિષ્કર્ષ ભક્તિ છે, તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું? ધીસ ઇઝ ધ ક્વેશ્ચન. પ્રશ્ન છે. કોઈ જવાબ આપવા માંગે છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બધા જાગો છો ને? પ્રભુજી, ભક્તિ કોની કરવી એવું જ્ઞાન હોવું જોઈએ એટલા માટે. ભક્તિ કોની કરવી એ જ્ઞાન હોવું જોઈએ. વેરી નાઇસ, થેન્ક યુ. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી. જ્ઞાન આપણને આસક્તિમાંથી બાળ કાઢીને કૃષ્ણ સાથે જોડે, ઓકે. અને જ્ઞાનનો ઉપયોગ આપણે ભક્તિ કરવાના સાધન તરીકે કરવાનો છે. એટલે ઓકે, વેરી નાઇસ, ખૂબ સરસ. બીજા કોઈને કંઈ એડ કરવાનું આમાં? જો ભક્તિ જ છે, નિષ્કર્ષ છે ભક્તિ છે, તો પછી જ્ઞાનની જરૂર શા માટે? આપણે બધા ભૌતિક વિશ્વમાં રહીએ છીએ, ખબર પડી ગઈ કે ભાઈ ભક્તિ શ્રેષ્ઠ છે, પણ પછી કઈ રીતે કરવાનું એમાંથી કેમ કે છેલ્લે જવાનું તો પછી આ ફિલ્ડમાં છે ને. તમે આ ક્લાસ એટેન્ડ કરી ત્યારે બધું આમ પેલું કહેવાય ને, સારું સારું લાગે બધું, આહા બહુ સરસ, એમ કે સ્વર્ગ ક્યાં છે તો અહીંયા જ છે, અહીંયા જ છે, અહીંયા જ છે. પણ જેવા ઓફિસમાં જઈએ અને ઓફિસમાં પોલિટિક્સ ચાલુ થઈ જાય, ટાંટિયા ખેંચ, એકબીજાનું બધું બિઝનેસ કરતા હોય એમાં કોમ્પિટિશન ને ગ્રાહકો સાથે માથાકૂટ, ઘરમાં ફેમિલીમાં પરિવારમાં એકબીજા સાથે બધા ઈર્ષ્યા ને કાવા દાવા ને ષડયંત્ર ને બધું ચાલતું છે બધાના ઘરમાં. મહાભારત બધાના ઘરમાં હોય જ છે. એટલે કુરુક્ષેત્રમાં જયારે ઉતરીએ, જોબ, બિઝનેસ, ફેમિલી, હેલ્થ, એ બધામાં જયારે જઈએ તો ત્યારે ભક્તિ કામ નથી આવતી. ત્યારે એમ થાય આપણો વિશ્વાસ આ બધું આ ક્યાં. તો જ્ઞાન જે છે એ એટલા માટે જરૂરી છે કે હાઉ ટુ, એમ કે કઈ રીતે આમાંથી બહાર નીકળવું. અને બહુ સરસ અહીંયા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. 13મો અધ્યાય એવો છે કે જે આમ તો લેવલ 2 નો અધ્યાય હોય ને એવો જ આખો અધ્યાય છે. લેવલ 1 માટે થોડોક હાયર થઈ જાય, પણ આપણે ટ્રાય કરીએ છીએ કે લેવલ 1માં એને ખાલી ઉપરથી સમજી લઈ, પછી લેવલ 2માં વધારે ડિટેલમાં જાય. મને યાદ છે અમે જ્યારે લેવલ 5 નો ક્લાસ એટેન્ડ કરી રહ્યા હતા ભક્તિશાસ્ત્રી, ત્યારે આ 13મો જે અધ્યાય જે છે એ બહુ જ લાંબો ચાલ્યો હતો. ઇનફેક્ટ પહેલા 1-1.5 મહિના સુધી તો અમે પહેલા 2-4 શ્લોકમાં જ ફરતા હતા. એક શ્લોક પાછળ એક આખો ક્લાસ ચાલતો હતો. પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ચેતના શું છે, આ બધું સમજવા માટે બહુ ટાઈમ લાગે. હકીકતમાં સમગ્ર ભગવદ્ ગીતા એ ભક્તિ જ છે. પહેલા 6 અધ્યાય એ કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી તેની ચર્ચા કરે છે. છેલ્લા 6 જ્ઞાન દ્વારા તેને કેવી રીતે પ્રાપ્ત કરવું તે વર્ણવે છે. અને છેલ્લા વચ્ચેના જે 6 છે તો પ્યોર ડિવોશનલ સર્વિસીસ. ઉપરાંત 12મા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે. કયા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે હું મારા ભક્તોનો ઉદ્ધાર કરવા માટે સાક્ષાત આવું છું? 12મા અધ્યાયનો કયો શ્લોક હતો? તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. મૃત્યુ સંસાર સાગરાત. 12.7. યસ. 12મા અધ્યાયના 7મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મારા ભક્તો છે એમનો ઉદ્ધાર કરવા માટે, તેષામ, એ લોકોને, અહમ એટલે કે હું, સમુદ્ધરતા, એમનો ઉદ્ધાર કરવા માટે. અને એમાં બહુ સરસ મજાની સ્લાઇડ છે, તમને ખ્યાલ છે કે એક ભક્ત છે એ સમુદ્રમાં, મહાસાગરની અંદર આમ ડૂબી રહ્યા છે, અને આમ હાથ ઊંચા કરી અને ભગવાનની શરણાગતિ સ્વીકારે છે, અને ભગવાન ગરુડ મહારાજ ઉપર સવાર થઈને એને એરલિફ્ટ કરીને ત્યાંથી લઈ જાય છે. એમાં ભગવાને વાત કરી કે 12મા અધ્યાયમાં કૃષ્ણએ સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે, અહમ, કોઈ બીજાને નથી મોકલતા કે ભાઈ આ ચાલો મારા દૂતોને મોકલ્યા કે એને બચાવી આવો. જે મારી ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે એને
બચાવવા માટે હું પોતે તેષામ અહમ સમુદ્ધરતા, હું પોતે જાઉં છું, હું પોતે એને બચાવું છું. મૃત્યુ સંસાર સાગરાત ભવામી ન ચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસામ. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરી અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સંસાર સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં. ભગવદ્ ગીતામાં મને સૌથી વધારે આનંદ ક્યાં આવે ખબર છે? આઈ ઓલવેઝ થેન્ક માય પેરેન્ટ્સ. એમણે મારું નામ બાય બર્થ મારું નામ જ એમણે રાખી દીધું પાર્થ. હું ભગવદ્ ગીતા વાંચતો હું ને આમ ક્યારેક એમ થાય ને કે આમાં બંધ નથી લાગતું, ઓચિંતા નક્ષર હે પાર્થ, એટલે આમ મને જ કહે છે. એટલે ખૂબ જ સરસ ભગવાને જે એક એક શ્લોકમાં, એક શ્લોક ભગવદ્ ગીતાનો એવો છે કે એક શ્લોકને જો સમજી લઈને તો આપણી મોટાભાગની પરિસ્થિતિનું સમાધાન એમાંથી જ મળી જતું હોય. તો અહીંયા ભગવાન કહે છે કે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત, અને છેલ્લા 6 પ્રકરણમાં ભૌતિક વિશ્વમાંથી પોતાને બહાર કાઢવા માટે જરૂરી દાર્શનિક જ્ઞાન પ્રદાન કરે. એટલે કે હવે કઈ રીતે આમાં ભૌતિક વિશ્વમાંથી બહાર રહી અને ભક્તિ કરવી. જ્ઞાનનો ઉપયોગ માયાથી અળગા રહેવામાં અને કૃષ્ણ પ્રત્યેની આસક્તિમાં મદદ કરે છે. તેથી જ્યારે પણ આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ ત્યારે તે ભક્તિનો જ એક ભાગ બની જાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે એ જ્ઞાન નથી રહેતું. ગઈકાલે કોઈ સાથે ચર્ચા થઈ રહી હતી ક્વેશ્ચન આન્સર્સમાં કે ભાઈ ભક્તિ શ્રેષ્ઠ છે તો પછી કર્મ કરવું, કે એક વ્યક્તિ એવો છે જે ભગવાનનું નામ લે છે અને બધું કરે છે, અને એક વ્યક્તિ પણ એ જ્યારે તમે ભક્તિમય સેવામાં લાગેલા રહો છો ત્યારે જ્ઞાન છે એ પણ જ્ઞાન નથી રહેતું, એ ભક્તિનો જ પાર્ટ બની જાય. એક એક્ઝામ્પલ આપું. પેલા આપણે એવું સાંભળ્યું છે, તમે પણ કદાચ ક્યારેક સાંભળ્યું હશે, મારી પાસે કોઈ પરફેક્ટ શાસ્ત્રનો રેફરન્સ હાથવગો નથી, પણ એમ વચ્ચે એવો સમય હતો કે આપણે ત્યાં કોઈ સમુદ્ર પાર કરીને વિદેશમાં જાય ને તો એને આપણા ધર્મમાંથી બાકાત કરી નાખતા. ઇવન એમ કહેતા કે ભાઈ દરિયા પાર જાય ને એટલે કે બાકાત એને ધર્મમાંથી કાઢી મૂકવાની. મને નથી ખબર કયા શાસ્ત્રમાં એવું ક્યાં લખ્યું છે, પણ ઇવન પ્રભુપાદ જ્યારે ગયા ને પાશ્ચાત્ય દેશોમાં, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, તો ત્યારે પણ એમ કે ઘણા બધા જે અહીંયા લોકલ લેવલે આપણે ત્યાં સાધુ ને મહાત્મા હતા ને વિરોધ કરતા હતા કે ભાઈ આ તો ભ્રષ્ટ થઈ જાય છે, આ તો બધી એવી મલેચ્છોના દેશમાં જાય છે, વિધર્મીઓના દેશમાં જાય છે, આમને જ્ઞાતિ બહાર કાઢી મૂકવા જોઈએ. ઇવન હમણાં સુધીની વાત છે, 18મી સદી 19મી સદીમાં પણ તમે જુઓ ને તો કે જે લોકો સમુદ્ર પાર કરીને બહાર જાય ને, આપણા ગુજરાતની જ વાત કરીએ તો ઘણા બધા એવા કિસ્સા છે કે જે દરિયા પાર જાય ને એટલે કે ભાઈ આ બાકાત થઈ ગયા. કેમ તો કે એની પાછળ એવો, મને નથી ખબર કયા શાસ્ત્રમાં એવું લખ્યું છે, પણ એમ કે એવો એ રીતે પેલું કહેવાય ને કે લોજિક એવું આપવામાં આવતું કે એ બધા માયામાં સપડાઈ જાય, કે ભૌતિકતાવાદી થઈ જાય, કે ભ્રષ્ટ થઈ જાય, એનો ધર્મ ભ્રષ્ટ થઈ જાય. પણ પ્રભુપાદ પણ જયારે જતા હતા ત્યારે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, ત્યારે એમ લોકો એમ કહેતા કે આ તો આમને બાકાત કરો, આ તો ત્યાં. પણ એ તમે એ જ્ઞાનના સાધનનો ઉપયોગ જો ભક્તિ માટે કરો છો તો એ જ્ઞાનનું સાધન નથી બનતું, એ ભક્તિ જ થઈ જાય. પ્રભુપાદ ત્યાં વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ગયા તો શેના માટે ગયા હતા? એ કોઈ મોજ મજા કરવા ગયા હતા? ડ્રગ્સનું સેવન કરવા ગયા હતા, દારૂ પીવા ગયા હતા, વ્યભિચાર કરવા? ના, એ એમના ગુરુનો આદેશ હતો. શું આદેશ હતો? આપણે પ્રભુપાદ પ્રણામ મંત્ર બોલીએ છીએ, શું બોલીએ છીએ એમાં? નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને. પાશ્ચાત્ય દેશ તારીને. તો એ જયારે પાશ્ચાત્ય દેશમાં ગયા તો શેના માટે ગયા હતા? તો કે પાશ્ચાત્ય દેશ તારીને, એનો ઉદ્ધાર કરવા માટે ગયા હતા. અને શેના માટે ગયા હતા? તો કે ગૌરવાણી પ્રચારીણે, એટલે કે ચૈતન્ય મહાપ્રભુનો જે દિવ્ય સંદેશ હતો, ગૌરાંગ મહાપ્રભુ આપણે એમને કહીએ છીએ. ગૌર પૂર્ણિમાનો ઉત્સવ આવશે હમણાં આવતા મહિને હોલિકા ઉપર, તો એ ગૌરવાણીનો પ્રચાર કરવા માટે ત્યાં ગયા હતા. એ ટેકનોલોજીનો ઉપયોગ એમણે કર્યો કે આગબોટમાં બેસીને ત્યાં ગયા. તો શેના માટે ગયા? તો એ ત્યાં ગયા ભગવાનના દિવ્ય નામનો પ્રચાર કરવા માટે. આપણે બધા અત્યારે ટેકનોલોજી શું કરી રહ્યા છીએ? અત્યારે આપણે ઝૂમના માધ્યમથી જોડાયા. તમારામાંથી કેટલા લોકો છે કે ફેસબુક કે વોટ્સએપના માધ્યમથી ઇસ્કોન બેંગ્લોરના કોર્સમાં આવે? કેટલા બધા લોકો. હું પોતે જ એવી રીતે આવે, ફેસબુકમાં એડ જોઈ હતી, એમાંથી ક્લિક કર્યું, આમાં આવી ગયું. બરાબર. અત્યારે આપણે ઝૂમનો ઉપયોગ કરીએ છીએ. હમણાં આ ક્લાસનો વિડીયો પૂરો થશે તો તમે યુટ્યુબ ઉપર જઈને જોશો. હવે આપણે એમ કહીએ કે આ તો ટેકનોલોજી તો બધી, આ ટેકનોલોજી તો ભ્રષ્ટ કરે છે, આ બધું સોશિયલ મીડિયા તો ખાડે ગયું છે, બધાનો ખોટા માર્ગે દોરે છે. પણ એ જ સાધનો, એ જ બધા જે જ્ઞાનના, એનો જ્યારે તમે ભક્તિના માર્ગમાં ઉપયોગ કરો છો. મારું પણ છે વોટ્સએપ ચાલુ હોય છે, પણ વોટ્સએપ શેના માટે? તો વોટ્સએપમાં
ખાલી ઇસ્કોન મેંગલુરુના જ આપણા નહીં જોવા જાવ ને તો હમણાં વચ્ચે અમે એકવાર વાત કરતા હતા, 100+ ગ્રુપ છે વોટ્સએપમાં ખાલી ઇસ્કોન મેંગલુરુ, 100 થી વધારે ગ્રુપ. એમાં આ તો અમે તો બહુ લિમિટેડ છે. આજે મનદીપ પ્રભુ જે વચ્ચે કહેતા હતા 250 થી 300 વોટ્સએપ ગ્રુપ છે ઇસ્કોનના, જેમાં એ પોતે જોઈન છે. બરાબર. તો હવે એ વોટ્સએપનો ઉપયોગ શેના માટે કરે છે? તો એ વોટ્સએપનો ઉપયોગ જ્યારે કરે છે ક્લાસની લિંક શેર કરવા માટે, કે ક્લાસના વિડીયો શેર કરવા માટે, કે પીપીટી શેર કરવા માટે, કે કોઈ પણ મતલબ કૃષ્ણ ભવનનો કર્મ કરવા માટે, તો ત્યારે એ વોટ્સએપનો યુઝ છે એ શું થઈ જાય છે? એ ભક્તિ માર્ગનું, એક ભક્તિમય સેવાનું એક પેટર્ન થઈ જાય. એટલે સાધ્ય જે છે ને, તમારું સાધન છે કે સાધ્ય છે, ધીસ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. સાધ્ય અને સાધન બે વસ્તુ હોય છે. સાધન એટલે કે મીડિયમ, અને સાધ્ય એટલે કે તમારો અલ્ટિમેટ ગોલ. તો બહુ સરસ અહીંયા લખ્યું છે સ્લાઇડમાં કે જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે. એટલે આપણે જે ટેકનોલોજીનો યુઝ કરી રહ્યા છીએ અત્યારે, ઝૂમ કે યુટ્યુબ કે વોટ્સએપ કે ઇન્ટરનેટ કે વાઈફાઈ 5G જે કંઈ પણ આપણે યુઝ કરી રહ્યા છીએ, એ જ્યારે ભલે આપણે એમ લાગે કે ટેકનોલોજી છે, પણ એ જ્યારે ભગવાનના કાર્ય માટે એનો ઉપયોગ થાય છે ત્યારે એ શું થઈ જાય છે? એ પ્યોર ભક્તિ, ડિવોશનલ સર્વિસ બની જાય. એટલે ઇસ્કોનના ક્યાંય ઇસ્કોનમાં જેટલા પણ આપણે સિનિયર ડિવોટીસ છે, ક્યાં એવું નથી કે ભાઈ અમે મોબાઈલનો ઉપયોગ નથી કરતા કે અમે ટેકનોલોજીનો ઉપયોગ નથી કરતા. ના, એવું નથી. એ ઉપયોગ કરો, અને એનો ઉપયોગ શેના માટે કરો? તો કૃષ્ણ ભાવના યુક્તના પ્રચાર માટે. પ્રભુ પોતે પણ આઈફોન યુઝ કરે છે, ને તો આપણે સંન્યાસી છે એને ફોનની વાપરવાની શું જરૂર છે? અરે પણ એમના ફોનથી શું કરે છે જુઓ. તમે પ્રભુ કહેતા હતા વચ્ચે મીટિંગ હતી ને, કે બેસ્ટમાં બેસ્ટ તમે કૃષ્ણને અર્પણ કરો છો. તો જેટલા અમારે ટીચર્સની મીટિંગ હતી ને, તો કે તમારી પાસે સારામાં સારી કંપનીનું માર્કેટમાં સૌથી લેટેસ્ટ ટેકનોલોજી વાળું જે મોબાઈલ ફોન આવતો હોય ને એ તમારી પાસે હોવો જોઈએ. લેટેસ્ટ જે લેપટોપ હોય માર્કેટમાં એ તમારી પાસે હોવું જોઈએ. તમારા સિટીમાં સૌથી ફાસ્ટેસ્ટ ઇન્ટરનેટ કનેક્શન છે ને એ તમારી પાસે હોવું જોઈએ, જો તમે ઇસ્કોન મેંગલુરુમાં એઝ અ ટીચર ક્લાસ લેવા માંગો છો. કેમ? તો કે યુ આર ડુઈંગ ઇટ ફોર કૃષ્ણ પ્રત્યાર્થે. આપણે ફાસ્ટેસ્ટ ઇન્ટરનેટ કનેક્શન લઈએ છીએ શેના માટે? તો કે ભાઈ એનાથી ક્લાસ લેવા છે, એનાથી કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો છે. એટલે તમે આઈફોન વાપરો, મેકબુક વાપરો, કંઈ પણ વાપરો છો તો એ ખોટું નથી, જો એનો પર્પઝ છે એ બહુ ક્લિયર છે કે વી આર ડુઈંગ ધીસ ફોર કૃષ્ણ. તો જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે કરીએ ત્યારે તે પણ ભક્તિનો એક ભાગ બની જાય છે. એટલે એના માટે પણ આ જે 6 અધ્યાય જે છે એ સમજવા જરૂરી છે. પહેલા શ્લોકમાં અર્જુનજીનો પ્રશ્ન કે હે કૃષ્ણ, હું પ્રકૃતિ તથા પુરુષ, ક્ષેત્ર તથા ક્ષેત્રનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય એના વિશે જાણવા ઈચ્છું છું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર છે એ ક્ષેત્ર કહેવાય છે, અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. બરાબર. આ શરીર જે છે એને ક્ષેત્ર કહી દીધું. પછી આગળ વાત કરીએ છે પ્રકૃતિ એટલે કોણ? તો કે ભૌતિક પ્રકૃતિ. આપણે પ્રકૃતિ શબ્દ આવે તો તમારા માઇન્ડમાં શું આવે? પ્રકૃતિ કોને કહેવાય? તમારી વ્યાખ્યા શું છે? પ્રકૃતિ નેચર, એટલે આ જંગલો, નેચર, નેચર. નેચર, વાતાવરણ ને પ્રભુ પ્રકૃતિ કહેવાય. વાતાવરણ જંગલી, જંગલ ને બધું આવે ને એનું. ઓકે, એક થઈ ગયું પ્રકૃતિ, નેચર, કુદરત. બરાબર. આસપાસ આપણે કહીએ ને પ્રકૃતિ, બધું નેચરલ, બધા સીન સિનરી, પહાડ, જંગલ, નદી, આ બધું પ્રકૃતિ થઈ ગયું. પછી પ્રકૃતિ, એક પ્રકૃતિ આપણે કહી શકીએ, આપણે કહીએ ને કે ભાઈ આમની પ્રકૃતિ કેવી છે? સ્વભાવ. સ્વભાવ. બરાબર. તો એ પણ એક રીતે જોવા જાવ તો પ્રકૃતિ થઈ ગયું. તો અહીંયા શેની વાત થાય છે? કયા પ્રકૃતિની વાત થાય છે? તો અહીંયા ભગવાન કહે છે આગળ કે પ્રકૃતિ એટલે કે ભૌતિક પ્રકૃતિ. બરાબર. તો એ ભૌતિક પ્રકૃતિ જે તમને ખ્યાલ છે, આપણે ભગવાનની 8 ભૌતિક પ્રકૃતિ હતી. તો અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, આકાશ અને મન, બુદ્ધિ ને અહંકાર. મન, બુદ્ધિ, અહંકાર, આ ભૌતિક પ્રકૃતિ એક થઈ ગઈ. પછી પુરુષ કોણ છે? તો કે જે પ્રકૃતિને ભોગવે છે તે પુરુષ. બરાબર. પ્રકૃતિને ભોગવનાર પુરુષ. એટલે આપણે બધા જેટલા પુરુષ, એટલે માત્ર પુરુષ અને સ્ત્રી એમ નહીં, જેટલી સ્ત્રીઓ છે એ પણ પુરુષ છે જે પ્રકૃતિને ભોગવે છે. એ સિવાય પણ જેટલા જીવ છે જે ભોગવે છે એ બધા જ શું છે? તો એ પ્રકૃતિને ભોગવનાર. ક્ષેત્ર એટલે આપણું જે શરીર છે એને ક્ષેત્ર કહે છે. ક્ષેત્ર એટલે આપણે ખેતર તરીકે પણ એને સમજી શકીએ કે જે શબ્દ છે ક્ષેત્ર, એનું તમે પેલું કરો તો અપભ્રંશ થઈ અને થઈ જાય છે ખેતર. બરાબર. તો એક થઈ ગયું ક્ષેત્ર. પછી થઈ ગયું ક્ષેત્રને જાણનાર જે છે એ થઈ ગયો ક્ષેત્રજ્ઞ. એટલે કે જ્યારે શરીરની વાત આવે ત્યારે આપણું શરીર છે એનો નિરીક્ષક થઈ ગયો આત્મા, અને પરમાત્મા એટલે કે બધાના ક્ષેત્રજ્ઞ. આના વિશે આપણે થોડું ડિટેલમાં જોશું હમણાં થોડી વારમાં.
પછી છે જ્ઞાનમ, તો કે જ્ઞાન, તો કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું એટલે જ્ઞાન. અને છેલ્લે છે જ્ઞેય. જ્ઞેય એટલે કે જે તમારું જ્ઞાન છે એનો હેતુ શું છે. તો જ્ઞાનનો જે હેતુ છે અલ્ટિમેટ એ શું છે? પરમાત્મા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ. એટલે એ થઈ ગયું જ્ઞેય. તો આ 6 પ્રશ્ન અને એના 6 જવાબ. હવે આના વિશે થોડું ડિટેલમાં આપણે સમજશું. જો આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા શરીરના જાણનાર હોય તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે? આપણને પણ આત્માને પણ ક્ષેત્રજ્ઞ કીધો છે અને પરમાત્માને પણ ક્ષેત્રજ્ઞ કીધું છે. તો એને કઈ રીતે ડિફરન્શિએટ કરશું? તો એને આપણે આવી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું કે એક તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, આપણું જે શરીર જે છે એ અગ્નિ પૃથ્વી જળવાયુ આકાશનું બનેલું છે. આને તમે જો ધ્યાનથી સમજશો ને તો આખું બધું ક્લિયર થઈ જશે. એક આપણું સ્થૂળ શરીર છે. સ્થૂળ શરીર શેનું બનેલું છે? અગ્નિ પૃથ્વી જળ વાયુ અને આકાશ. પછી એક સટલ બોડી છે એટલે કે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીર એટલે મન, બુદ્ધિ અને અહંકાર. અને પછી છે આત્મા. આત્મા એટલે સત, ચિત્ત અને આનંદ. ટેકનિકલ છે પણ સમજાય છે ને તમને? સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર અને આત્મા. શરીરનો જ્યારે નાશ થાય ત્યારે આત્માનો નાશ થતો. મનુષ્યનું મૃત્યુ થાય ત્યારે આમાંથી શું પ્રોસેસ થતી હશે? કોણ કહેશે? આ 3 શરીર છે એ 3 શરીરની શું સિચ્યુએશન હશે જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જે પહેલું સ્થૂળ શરીર છે પ્રભુ, એ તો બળીને ભસ્મ થઈને રાખ થઈ જાય છે. બરાબર છે. બાકી જે છે એ તો પ્રભુ એ એક દેહ છોડીને બીજા દેહમાં રૂપાંતર થઈ જાય છે. રૂપાંતર કોનું થાય છે એક દેહમાંથી બીજા દેહમાં? આપણા શરીરમાં જે આત્મા રહેલો છે તે પ્રભુ જૂના કપડા ત્યજીને નવા કપડા ધારણ કરે છે. બરાબર છે. યસ, કૃષ્ણકુમાર ગુપ્તાજી, આપ કઈ કહી રહ્યા હતા? પ્રભુ મન ક્રોધ જે છે ને એ બદલાય છે. બરાબર. પ્રભુજી, મન બુદ્ધિ અહંકાર છે, મન બુદ્ધિ અહંકાર છે એ ટ્રાન્સફર થાય છે બીજા બરાબર. હમણાં જ કોઈક સાથે મારી વાત થઈ રહી હતી, ખબર નહીં ક્લાસમાં એ આવ્યા છે કે નહીં, 1-2 દિવસ પહેલા જ. એમણે મને એક પ્રશ્ન પૂછ્યો હતો કે જો આપણું શરીર અને મન નાશવંત છે અને આપણે આત્મા છીએ, બરાબર, તો પાપ અને પુણ્ય આપણા આત્માને કેવી રીતે અસર કરે છે? એમનો પ્રશ્ન હતો. શરીરની માંદગી કે જીવનના જે દુઃખ છે, સુખ છે, સુવિધા છે, દુવિધા છે, એ કોને થાય છે? શરીરને થાય છે કે આત્માને થાય છે કે મનને થાય છે? આવો એમનો પ્રશ્ન હતો. એટલે મેં એમને જવાબ આપ્યો હતો કે 3 આના પરિમાણ છે આપણા શરીરના. એક સ્થૂળ શરીર થઈ ગયું, અગ્નિ પૃથ્વી જળવાયુ આકાશ. પછી એક સૂક્ષ્મ શરીર થઈ ગયું, મન, બુદ્ધિ અને અહંકાર. શરીર જ્યારે નાશ પામે એટલે કે જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણું જે સ્થૂળ શરીર છે એ નાશ પામે છે. જેમ પરેશ શાહ પ્રભુએ કીધું એમ કે જે સ્થૂળ શરીર છે, જે હાડ અને ચામડાનું બનેલું, અગ્નિ પૃથ્વી જળવાયુ આકાશનું, એને આપણે અંતિમ સંસ્કાર આપીએ છીએ, એ બળી જાય છે. જ્યારે સૂક્ષ્મ શરીર છે એનો નાશ થતો નથી અને એનો જે પોતાનો રોલ એ પ્લે કરે છે, મન, બુદ્ધિ અને અહંકાર. અને એની ઈચ્છા પ્રમાણે કર્મનો તો જે હિસાબ થવાનો છે થાય જ છે, પણ અલ્ટિમેટલી એ કર્મને પણ લીડ કોણ કરે છે? તો આપણી બુદ્ધિ, આપણું મન, આપણું અહંકાર, આપણી અંદર રહેલી બધી ઈચ્છાઓ, એ આપણને આગળ ગાઈડ કરે છે. અને એ પ્રમાણે આત્માનું એક શરીરમાંથી બીજા શરીરમાં ટ્રાન્સમાઇગ્રેશન થાય છે. વાસાંસી જીર્ણાની યથા વિહાય. એવી રીતે જે જૂના કપડા ફાટી જાય, આપણે જૂના કપડા બદલાવીને ફેંકી દઈને નવા કપડા લઈએ, એવી રીતે આત્મા છે એ શરીર નવું ધારણ કરે છે. સફરિંગ જે થાય છે, પીડા થાય છે, કોને થાય છે? એ સ્થૂળ શરીરને જ થાય છે. આત્માને કોઈ પીડા થતી નથી. નયનમ છિંદંતી શસ્ત્રાણી નયનમ દહતી પાવક. એને મારી નથી શકાતો, એને કાપી નથી શકાતો. આત્મા છે એ એક ઓબ્ઝર્વર છે, સાઈડમાં ઉભો જોવે છે. શરીર છે એ સફર કરે છે અને એની ગતિ આગળ શું થશે એ કોણ નક્કી કરે છે? તો એ સૂક્ષ્મ શરીર કરે છે. એ આપણું સટલ બોડી જે છે, સૂક્ષ્મ શરીર છે, એ આપણને આગળ ફરીથી પાપ અને પુણ્ય
ગતિ છે, એક શરીરથી બીજા શરીર, બીજા શરીરમાંથી ત્રીજા શરીર, આપણી ઈચ્છાઓ. મેં એમને ઇંગ્લિશમાં જવાબ આપ્યો હતો. It's our subtle body that drives us further in the suffering with its never-ending desires, and we keep yearning for worldly pleasure. Hence, the journey from one body to other keeps happening again and again. એ આપણું સ્થૂળ શરીર જે છે, મન, બુદ્ધિ અને અહંકાર, એ આપણને વારંવાર કે ના હજી કંઈક લઈ લઉં, હજી આ મને હજી એક આ થોડીક પ્રોપર્ટી ભેગી કરી લઉં, ના હજી આ જન્મમાં મારે ઘણા બધા સુખ ભોગવવાના થાય, પૂરા નથી થયા, હજી થોડાક ભોગવી લે. એ જે કામ કરે છે મન, બુદ્ધિ, અહંકાર કરે છે. અને છેલ્લે જે છે આત્મા છે, જે આ બધાથી પર છે. સમજાય છે? આખું થોડુંક સાયન્ટિફિક છે, ટેકનિકલ છે, પણ આ જો સમજાઈ જાય ને તો આ જ મેઇન પર્પસ છે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એને સમજવું. આટલી જો બેઝિક ઇન્ફોર્મેશન ખબર પડી ગઈ તો હવે આગળ ભગવાન કહે છે, હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું, અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. સ્ક્રીન ઉપર તમને દેખાય છે, શું દેખાય છે ચિત્રમાં? પ્રભુજી ખેતર છે, આખું ઓપન લેન્ડ છે, ખેતર છે. ઓકે, ખેતર ઉપર દેખાય છે. આકાશ, ઉપર આકાશ છે, માણસ છે, યસ. ઘર લાગે, ઘર છે, ઓકે, ઘાસ, અનાજ કે ઘાસ કઈ ઉગી નીકળેલું છે, વાડ છે, ખેતરના બાઉન્ડ્રીમાં આવી છે. ખેતર છે, વાડ છે, પાણી છે, ઘાસ છે, આકાશ છે, સૂરજ છે, ઘર જેવું દેખાય છે, ઘાસ છે, જંગલ આ બધું લઈ લે. ખેતર છે, ખેતર જેવું પણ એક દેખાય, ક્ષેત્ર જેને આપણે કહીએ. પછી શું દેખાય છે બીજું? તો વાડ દેખાય છે, ફેન્સિંગ દેખાય છે. તો આ ખેતર જે છે એને ક્ષેત્ર કહીએ છીએ. એની અંદર જે છે ક્ષેત્રને જાણનારો ખેતી કરી રહેલો એક માણસ પણ દેખાય છે. તે એક જે ખેડૂત હોય અથવા તો જે આપણી પાસે માની લો કે જમીન હોય, તો આપણને એની ખબર હોય, આપણને આપણી જમીનની ખબર હોય ને, આપણી જમીન વિશેની ઇન્ફોર્મેશન આપણી પાસે હોય, બરાબર ને? કે ભાઈ માની લો કે મારી પાસે કેટલા એકર જમીન છે કે કેટલા સ્ક્વેર ફીટ છે, તો એની ઇન્ફોર્મેશન મારી પાસે હોય. હવે એના સિવાય, મારા સિવાય બીજા કોની પાસે ઇન્ફોર્મેશન હોય મારી જમીન વિશેની? ગામના સરપંચ, યસ. ગામમાં હોય તો ગામમાં હોય તો ગ્રામ પંચાયત હેઠળ હોય તો તલાટી, મે બી તલાટી કમ મંત્રી, તલાટી સરકારી કચેરી, સરકારી કચેરી, 7, 12 અને 8 ને જે હોય એની અંદર લખેલું હોય કે ભાઈ આ ભાઈના ખાતામાં આટલા એકર કે હેકર કે જે કંઈ પણ એનો ક્રાઇટેરિયા હોય એટલા જમીન હોય. સિટીમાં તમે રહેતા હો તો સિટી સર્વે ઓફિસ હોય, કે મ્યુનિસિપાલિટી કે કોર્પોરેશન જે હોય એમાં એક સિટી સર્વે, એક સ્પેશિયલ એક આખું ડિપાર્ટમેન્ટ હોય, એની પાસે હોય. તો એની પાસે આખા ગામની, આખા શહેરની બધી ઇન્ફોર્મેશન હોય કે ભાઈ પરેશ શાહ પ્રભુ પાસે કેટલી જમીન છે, શરદ વ્યાસ પ્રભુ પાસે કેટલી જમીન છે. તો એ આખા શહેરની, એ એરિયામાં જેટલા રહેતા હોય બધાની જમીનની ડિટેલ એની પાસે હોય. એક આખી મોટી DILR હોય, શું કે છે ને, ડિસ્ટ્રિક્ટ લેન્ડ રેકોર્ડ ઓફિસ, DLR ઓફિસ જિલ્લામાં. પ્રોબેબલી કલેક્ટર જે હોય જિલ્લા સમાહર્તા, એ એના મુખ્ય હોય અધિકારી, અને એની પાસે આખા જિલ્લાની માહિતી હોય. તો એવી જ રીતે ક્ષેત્રજ્ઞને પણ આપણે બે રીતે જોઈ શકીએ. એક આપણે પોતે, આપણી પાસે શું ઇન્ફોર્મેશન હોય? તો આપણી પાસે આપણા શરીર પૂરતી માહિતી હોય, પણ ભગવાન છે એ ક્ષેત્રજ્ઞ છે. એટલે એની પાસે જે માહિતી છે, ભગવાન પાસે એ શેની માહિતી છે? એની પાસે બધાની, બધા જેટલા જીવ છે બધાની માહિતી, બરાબર? તો ઇટ્સ લાઈક એક ઇન્ડિવિજ્યુઅલ ખેડૂત છે એની પાસે પોતાના ખેતરની માહિતી છે, અને જે તલાટી છે કે જે કલેક્ટર છે કે DLR ઓફિસના જે મુખ્ય અધિકારી છે એની પાસે આખા જિલ્લાની કે આખા ગામની કે શહેરની માહિતી છે. તો સિમિલરલી ભગવાન જે છે એક, આપણે લોકલ ક્ષેત્રજ્ઞ છીએ, આપણા વિશે જાણીએ છીએ. ભગવાન છે બધા જ ક્ષેત્ર, બધા જ જીવોના ક્ષેત્ર વિશે જાણે છે. વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ્ય સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. વેદાંત સૂત્ર જે છે એની અંદર વધારે ડિટેલમાં આનું વર્ણન છે એ કરવામાં આવેલું છે. પછી અલગ અલગ કોષ વિશે વાત થાય છે. અન્નમય કોષ, પ્રાણમય કોષ, જ્ઞાનમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષ. આપણે બધા જ શરૂઆતમાં, આપણું જયારે આ પૃથ્વી પર આપણે આવ્યા ને, આખી માનવ સમાજની આખી શરૂઆતથી તમે જોવા જાઓ તો એકદમ જયારે શરૂઆતમાં જયારે જંગલમાં આપણે રહેતા અને શિકાર કરીને જીવન જીવતા, એક એ સમય હતો. તો એ સમયે મનુષ્યનું જે
મેઇન પર્પઝ જે હતો ને એ તમે જોવા જાવ ને તો ઇટ વોઝ લિમિટેડ ટુ અન્નમય કોષ. અન્નમય કોષ એટલે કે એને સર્વાઈવલની ચિંતા હોય. એને શું ખાવાનું છે, ભાઈ સવારે નીકળે સાંજે શિકાર કરીને ઘરે આવવાનું, અથવા તો કંદમૂળ ને જે કાંઈ પણ ફૂડ ને જે ખાતા હોય એ ભેગું કરી અને ખાવાનું. એટલે ઇવન તમે જુઓ ને અત્યારે પણ મોટા ભાગના આપણું જીવન છે ને એનો મેજોરિટી આપણો ટાઈમ છે ને અન્નમય કોષ લેવલ જ એક્ટિવ હોય. આપણે બે જણા ભેગા થાય ને મળીને એટલે શું વાત થાય, શું જમ્યા આજે, હા શું બનાવ્યું તું, ઘરે પણ હસબન્ડ વાઈફ વચ્ચે ફોન ઉપર વાત થાય ને તો આજે શું બનાવવાનું છે કેજો મને, એટલે ખબર પડે, બધી તૈયારી કરીને રાખું. જીવનનો એક મોટા ભાગનો હિસ્સો છે આપણો અન્નમય કોષ લેવલે જ જાય છે. ઇવન શનિ રવિમાં ગેટ ટુગેધર હોય, ફેમિલી સાથે ભેગા મળવાનું હોય ને, શું ક્યાં જમવા જવાના છો આજે, કયા રેસ્ટોરન્ટમાં જવું છે, હા પેલું હમણાં હાઈવે ઉપર એક નવું આવ્યું છે બહુ સરસ, ત્યાં પંજાબી બહુ સરસ મળે છે, વહેલા પહોંચી જવું પડશે, ત્યાં વેઇટિંગ બહુ હોય છે, શનિ રવિમાં જાય ને તો વેઇટિંગ. મોટા ભાગની આપણી ચર્ચા વિચારણા હોય, ડાયલોગ્સ હોય, બધા એ અન્નમય કોષ હોય. શું બન્યા, શું જમ્યા અને શું બનાવ્યું છે એના લેવાનું. એટલે આ બેઝિક ઇન્સ્ટિંક્ટ છે. મોટા ભાગના 99% 100% લોકો જે છે એ આ લેવલે જીવન જીવતા હોય છે. પછી એ જયારે ક્લિયર થઈ જાય, થોડુંક એનાથી ઉપર અન્નમય કોષથી એડવાન્સ થાય માણસ, ત્યારે એ પ્રાણમય કોષ સુધી પહોંચે. પ્રાણમય કોષ ઉપર પહોંચે ને એટલે પછી એને થોડુંક આમ વધારે, આજનું ખાધું પીધું બરાબર, પણ થોડીક ભવિષ્યની ચિંતા થાય, સર્વાઈવલની ચિંતા પૂરી થઈ ગઈ, હવે આગળ પ્લાનિંગ. બીજી શું વાત હોય, બે જણા ભેગા થાય તો એમાં ગુજરાતી હોય, હા સીધી સ્ટોક માર્કેટની, કઈ સ્ક્રિપ્ટમાં હમણાં રોકાણ કરો છો, હા કઈ શું ચાલે છે હમણાં, પેલું અદાણીનું સારું છે કે રિલાયન્સનું સારું છે, હા પેલા આઈપીઓ ભર્યા હતા લાગ્યા કે નહીં તમને, હા અમારે તો ખબર નહીં કેવા નસીબ છે, આઈપીઓ લાગતા જ નથી. મ્યુચ્યુઅલ ફંડમાં કેટલી છે એસઆઈપી કરો છો કે નથી કરતા, આ બધી ચર્ચા વિચારણા. ઇન્વેસ્ટમેન્ટ હમણાં બધું પેલી નવા પેલા ચાલુ થયા છે ફાર્મ હાઉસ બનવા, એમાં તમે કઈ પ્લોટ બોટ લીધા કે નહીં. એટલે સર્વાઈવલનું પૂરું થઈ ગયું, ખાવા પીવાનું ને એ બધું, જીવન મરણનું એ બધું પૂરું થઈ ગયું. એક સ્ટેપ આગળ પ્રાણમય, આગળ આખા જીવનની પ્લાનિંગ કર, લાઈફ પ્લાનિંગ ઉપર પહોંચી ગયા આપણે. કેટલું ઇન્વેસ્ટમેન્ટ છે ને કેટલી પોલિસી છે ને કેટલું શું ચાલે છે એ બધાની વાત કરી. એનાથી પણ જયારે આપણે આ બધું પૂરું થઈ ગયું, સર્વાઈવલ થઈ ગયું, લાઈફ પ્લાનિંગ થઈ ગયું, એના પછી જ્ઞાનમય કોષ આવે, જેને મનોમય કોષ પણ કહેવાય છે. જ્ઞાનમય કોષમાં જયારે મનુષ્ય પહોંચે ને ત્યારે એને એવા સવાલ થાય, એના અંદર જિજ્ઞાસા જાગે, જેને કહેવાય અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. હું કોણ છું, મારો જન્મ શેના માટે થયો છે, મારા જીવનનો ઉદ્દેશ્ય શું છે, સવારે ઉઠવાનું, કામ ઉપર જવાનું, પાછા આવવાનું, ટીવી જોવાનું, ખાવા પીવાનું, સુઈ જવાનું, આ જ જીવન છે ના, એનાથી વધારે પણ કંઈક છે. આ જીવન પછી નેક્સ્ટ જીવન કેવું હશે એના વિશે જે વિચારવાનું શરૂ કરે, આ જ્ઞાનમય કોષ છે. અને મોટા ભાગના લોકો જે અત્યારે ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે, આપણા અંદર ક્યાંક ને ક્યાંક આવા પ્રશ્ન આવ્યા. એટલા માટે જ આપણે ભગવદ્ ગીતાનો કોર્સમાં આપણે રજીસ્ટ્રેશન કર્યું. એટલે આપણે જ્ઞાનમય કોષ સુધી તો પહોંચી ગયા. હવે એ જ જ્ઞાનમય કોષ ઉપર જયારે આપણે આગળ આપણી જર્ની વધારીએ, લેવલ 1 પૂરું કરી લેવલ 2 માં આવીએ, લેવલ 3, 4, 5 માં જઈએ, ભક્તિ શાસ્ત્રી કરીએ, એટલે ધીરે ધીરે આપણે વિજ્ઞાનમય કોષમાં આવીએ. આપણે સાધના ભક્તિના માર્ગ ઉપર આગળ વધીએ. આપણે રોજ સવારે વહેલા ઉઠી 4:30 વાગે મંગળા આરતી અટેન્ડ કરીએ. આપણે ભગવાનને ભોગ ધરાવીએ, જે કાંઈ પણ ભોજન ગ્રહણ કરીએ પ્રસાદ રૂપે ભગવાનને ભોગ ધરાવેલું જ ગ્રહણ કરીએ. આપણે ભગવાનના પવિત્ર નામનો જાપ કરીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના ક્લાસીસ એટેન્ડ કરીએ, ભાગવતમના ક્લાસીસમાં જઈએ, એનું વાંચન કરીએ, શ્લોક પઠન કરીએ. આ બધું જયારે આપણે કરીએ એટલે વિજ્ઞાનમય કોષ સુધી આપણે પહોંચી ગઈએ. અને છેલ્લે આ બધામાંથી જયારે આપણે અનન્ય ભક્તિ તરફ આગળ વધી જાય ત્યારે આપણે આનંદમય કોષમાં પહોંચી જાય. સતચિત આનંદ, જે આપણા આત્માનું ઓરિજિનલ સ્વરૂપ છે. સૌથી નીચે જે સ્થૂળ શરીર છે ને એને તો ખાલી અન્નમય કોષની જ જરૂર. આપણું જે સ્થૂળ શરીર છે, આપણે હમણાં જ વાત કરી ને, આજે આપણે આખી વાત કરી ધ ગ્રોસ બોડી, ધ સટલ બોડી અને ધ સોલ. તો એ અગ્નિ, પૃથ્વી, જળવાયુ, આકાશનું બનેલું જે શરીર છે એને ખાલી અન્નની જ જરૂર છે. પણ એનાથી આગળ મન, બુદ્ધિ, અહંકારનું જે સૂક્ષ્મ શરીર છે એ જ્ઞાનમય કોષ વખતે એક્ટિવ થાય, પ્રાણમય કોષમાં એક્ટિવ થાય, પછી ધીરે ધીરે વિજ્ઞાનમય કોષ થાય, અને છેલ્લે જયારે આપણે સતચિત આનંદ આત્મા સુધી ક્યારે પહોંચી, જ્યારે આપણો આનંદમય કોષ એક્ટિવેટ થાય. એટલે આપણે બધા વી ઓલ સ્ટાર્ટેડ એટ અન્નમય કોષ, પણ પછી ધીરે ધીરે આપણી ગતિ ઉપર થાય. અન્નમયમાંથી આપણે પ્રાણમયમાં આવ્યા, રજીસ્ટ્રેશન કરાવ્યું આ કોર્સમાં, એટલે જ્ઞાનમય કોષમાં તો આવી જ ગયા. હવે આપણો પ્રયત્ન એવો હોવો જોઈએ કે ધીમે ધીમે વિજ્ઞાનમય કોષમાં આપણે જઈએ,
અને ધેન અલ્ટિમેટલી આનંદમય કૃષ્ણ થાય કે જ્યાં પહોંચ્યા પછી કોઈ જ પ્રશ્ન નથી, કોઈ સમસ્યા નથી, માત્ર ને માત્ર એક જ અનન્ય, એક જ સિંગલ સોર્સ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની નૈષ્ઠિકી ભક્તિ. તો આ આખી સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ છે. 5 મહાભૂતો જે છે, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા આનું થોડુંક સમજવું પડશે. ભગવદ્ ગીતા જો એઝ ઇટ ઇઝ હોય તો તમે ઓપન કરી અને 6થા 7મા શ્લોકનો ભાવાર્થ જોઈ શકો છો. યસ, એમાં શું કહે છે ભગવાન કે આ બધા જ જે છે 5 મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા મન 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંઘાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. અને આના ભાવાર્થમાં પ્રભુપાદે વેદાંત સૂત્રનો રેફરન્સ આપ્યો છે, એ ખાસ વાંચવો જોઈએ. પછી એનાથી આગળ 8મા આ ચેરિયટ ઓફ ધ બોડી, રથ છે. 5 ઇન્દ્રિય થઈ ગઈ આપણી, જેનાથી આપણે જોઈએ છીએ, સાંભળીએ છીએ, સૂંઘીએ છીએ, સ્પર્શીએ છીએ અને ટેસ્ટ કરીએ છીએ. એનાથી આગળ આપણું શું છે? મન છે, જે આપણી લગામ છે. મનની પાછળ ઇન્ટેલિજન્સ છે, બુદ્ધિ છે, અને બુદ્ધિની પાછળ છે આત્મા. તો આ આખો રથ થઈ ગયો. હવે આપણે પ્રોબ્લેમ ક્યાં થાય છે ખબર છે? જો આ પાંજરામાં પક્ષી છે, સ્ક્રીન ઉપર તમને દેખાય છે, લેફ્ટ હેન્ડ સાઈડમાં તમે જુઓ ચિત્ર છે, તો એક લેડી છે, એ શું કરી રહ્યા છે કે પાંજરાને તો સાફ કરે છે, ખૂબ જ એની દેખરેખ રાખે છે, પીંછું લઈને તમે જો તો એની સફાઈ કરે છે, ખૂબ જ ચમકાવતું રાખે છે. પણ એ પિંજરાની અંદર જે પક્ષી છે એને કંઈ ખોરાક નથી આપતો, એની ધ્યાન નથી રાખતા. આપણે બધા પણ શું કરીએ છીએ? આપણું જે પાંજરું છે ને એને ચમકાવવા માટે તો બહુ મહેનત કરી. આપણું જે શરીર છે એને એકદમ આમ સરસ મજાનો મેકઅપ કરી, નાહી ધોઈને તૈયાર થાય, અને બહુ કેટલા જાત જાતના બધા ફેશિયલ ને બધા અલગ અલગ બધી ટ્રીટમેન્ટ્સ, બ્યુટી ટ્રીટમેન્ટ્સ, બ્યુટી પાર્લર, આખી મોટી કરોડો અબજો ડોલરની ઇન્ડસ્ટ્રી ચાલે છે. ક્રીમ ને ફેરનેસ ક્રીમ ને શેના માટે? તો ભાઈ બધાને એમ કે આ પાંજરું બહુ ચમકાવવાનું છે એકદમ. લગ્નની સિઝન ચાલુ હોય તો બ્યુટી પાર્લરમાં તો વેઇટિંગ હોય કેટલા કલાકો સુધી. ઇવન બારે ક્યાંય નોર્મલ પણ ક્યાંય જવાનું હોય ને તો તૈયાર થવામાં બહુ ટાઈમ લાગે. એમાં માતાજી હોય બધા ઘરમાં, તો 5 મિનિટમાં તૈયાર થવાનું કેટલા, અડધો કલાક સમજી લેવાનું. જાત જાતના બધા ક્રીમ ને બધું એમાં કઈ પ્રભુજી છે બહુ ખુશ થવાની જરૂર નથી. પ્રભુજી પાછા બધા જીમમાં ને એમાં જઈને બોડી બિલ્ડિંગમાં પડ્યા કે આ શરીર એકદમ કસરત કરીને અખાડામાં જઈને 6 પેક્સ એબ હોવા જોઈએ, 8 પેક્સ હોવા જોઈએ. શરીરનું ખૂબ જ આપણે ધ્યાન રાખીએ, એમાં ખોટું નથી કઈ. પણ તકલીફ એ થાય છે એ પાંજરાને ચમકાવવામાં આપણે બિઝી છીએ, પણ પાંજરાની અંદર જે પક્ષી છે એને કઈ ખોરાક આપણે આપતા નથી. પાંજરાની અંદર જે પક્ષી છે એ છે આપણો આત્મા. શરીરની સાફ સફાઈ, શરીરને ચમકાવવામાં, શરીરને સ્વસ્થ રાખવામાં, શરીરને તંદુરસ્ત રાખવામાં આપણા ઘણા બધા સંસાધનો, પૈસા અને રિસોર્સિસ ને સ્કિલ્સ ને સમયને આપણે કાઢીએ છીએ. પણ એની અંદર જે આત્મા છે એનું શું? આત્માના પ્યુરિફિકેશન માટે શું? આત્માને ચમકાવવા માટે આપણે શું કરીએ? આત્માને ચમકાવવા માટે આપણે કંઈ કરતા નથી. આત્માનો ખોરાક શું છે? આત્માનો ખોરાક છે હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે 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 રામ, રામ હરે હરે રામ, રામ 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 હરે હરે. ભગવાનના પવિત્ર નામનો જાપ કરું, ભગવાનનું નામ લેવું, ભગવાનનું શ્રવણ કરવું, ભગવાનના નામમાં રુચિ રાખવી, શાસ્ત્રોનું શ્રવણ કરવું, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ ક્લાસીસ એટેન્ડ કરવા. આ બધું આત્માને પ્યુરિફિકેશન માટે છે. જેમ શરીરના પ્યુરિફિકેશન માટે, શરીરને ચમકાવવા માટે, શરીરને સ્વસ્થ રાખવા માટે, તંદુરસ્ત રાખવા માટે, તાકાતવર બનાવવા માટે આપણે આપણા બધા જ સમય, સ્કિલ, બધા આપણા કૌશલ્ય, આપણા સંસાધન, આપણા રિસોર્સિસ બધું આપણે ત્યાં ખર્ચ કરીએ છીએ. તો આપણા આત્માને ચમકાવવા માટે, આત્માને તંદુરસ્ત કરવા માટે આપણે કેમ સમય ન કાઢી શકીએ? ઇસ્કોન મેંગલુરુ દ્વારા જે ઓનલાઈન કોર્સિસ ચાલે છે એના દ્વારા પ્રભુનો જે ટાર્ગેટ છે એ છે કે શ્રીમદ ભગવદ્ ગીતાનો જે દિવ્ય સંદેશ છે એ દરેક ઘરમાં પહોંચે, દરેક વ્યક્તિના પોતાના જીવનમાં પોતાના આત્માનો પરિષ્કાર થાય, એ આત્માનું પ્યુરિફિકેશન થાય, ને એના માટે આપણે બધા ક્લાસીસ કરી રહ્યા છીએ. એટલે આત્માનો જે ખોરાક છે એ ખૂબ જ જરૂરી છે. અને 8 થી 12 શ્લોક છે એક સાથે છે, 8, 9, 10, 11, 12, 5. હવે આની અંદર એટલા બધા ગુણો છે, બધા અલગ અલગ, જે જ્ઞાન કહેવાય છે. હવે આ એક એક ગુણ જે છે ને એના ઉપર એક એક ક્લાસ લઈ શકાય, એટલા મોટો
આનો ભાવાર્થ પણ તમે વાંચો ને તો લગભગ 7 પાનાનો ભાવાર્થ છે, અને એટલો સમય આપણી પાસે નથી. લેવલ 1 માં આને સમજાવવું બહુ અઘરું છે, પણ આપણે પ્રયત્ન કરીએ. આ બધામાં તમારે હોમવર્ક વધારે કરવું પડશે. તમારે સમય કાઢી અને આનો હોમવર્ક તરીકે તમારે આના બધા શ્લોકનો ભાવાર્થ વાંચવો પડશે. 8 થી 12 શ્લોકમાં ભગવાન કહે છે, વિનમ્રતા, દંભ વિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા, સદગુરુનો આશ્રય, પવિત્રતા, સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ, મિથ્યા અહંકારનો અભાવ, જન્મ મૃત્યુ જરાવ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, વૈરાગ્ય, બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ, અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ, મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ, એકાંતવાસની ઈચ્છા, સામાન્ય જનસમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ. આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, અને આ બધા સિવાય જે કંઈ છે એ બધું અજ્ઞાન છે. અર્જુનજીનો એક પ્રશ્ન હતો કે જ્ઞાન કોને કહેવાય, તો એ જ્ઞાનની વાત અહીંયા ભગવાન કરે છે, અને એક એક ગુણ અહીંયા આપેલો છે. માની લો કે વિનમ્રતા, તો વિનમ્રતા એટલે શું, એના ઉપર આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરી શકીએ. દંભ વિહીનતા, અહિંસા. અહિંસા એટલે માત્ર એવું નહીં કે ભાઈ અમે તો નોનવેજ નથી ખાતા એટલે અમે અહિંસા, ના. મન, વચન, કર્મથી પણ કોઈને હર્ટ ન કરવા, તમારા કારણે કોઈને દુઃખ ન પહોંચે, એને પણ અહિંસા કહેવાય. સહિષ્ણુતા, ટોલરન્સ, સરળતા, સદગુરુનો આશ્રય, વેરી ઇમ્પોર્ટન્ટ. સદગુરુ એવા મળે કે જે આપણને સદમાર્ગે લઈ જાય, એનો આશ્રય લેવો, અને એની પાસેથી ગુરુ શિષ્ય પરંપરામાં જ્ઞાનની પ્રાપ્તિ કરવી. પવિત્રતા, પવિત્રતા એટલે માત્ર શરીરની પવિત્રતા નહીં, મનની પણ પવિત્રતા. કમસે કમ દિવસમાં 2 થી 3 વખત સ્નાન કરવું જોઈએ, એનાથી શરીરની પવિત્રતા જળવાય. પછી મનની પવિત્રતા, પછી સ્થિરતા, આત્મસંયમ. આ બધા એક એક ગુણ છે. આ બધા જે છે એને શું કહેવામાં આવે છે, જ્ઞાન કહેવામાં આવે છે. આંતરિક, સરસ આમાં ભાવાર્થમાં પ્રભુ લખે છે, આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ કરવા માટે પવિત્રતા અનિવાર્ય છે. પવિત્રતાના 2 પ્રકાર છે, આંતરિક તથા બાહ્ય. બાહ્ય પવિત્રતા એટલે સ્નાન કરવું, પરંતુ આંતરિક પવિત્રતા માટે કૃષ્ણનું સતત ચિંતન તથા હરે કૃષ્ણ મંત્રનું કીર્તન જરૂરી છે. પછી સ્થિરતા, તો સ્થિરતા વિશે વાત કરી છે. મિથ્યા અહંકાર વિશે લખ્યું છે. જન્મ મૃત્યુ જરા તથા વ્યાધિને સહન કરવા રૂપી દુઃખને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ બધું જ જે છે એ શું છે, જ્ઞાન છે. પછી જ્ઞેય શું છે એના વિશે વાત છે. હવે હું જ્ઞેય વિશે કહીશ, જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. બરાબર. તો જ્ઞેય શું છે, તો જ્ઞેય એટલે કે જે જ્ઞાનનો પર્પસ છે એ. પરમાત્મા જે છે એ શું છે, 15મા શ્લોકમાં કહે છે કે પરમાત્મા છે એ શું છે, સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. બરાબર. તો ભગવાન છે શું છે, એ સર્વ પ્રકૃતિના સર્વ ગણોના સ્વામી છે. યસ. એક જ મિનિટ. હા, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. પછી છે પરમ સત્ય, 13.19 શ્લોક છે. 13.19 આ બહુ જ જરૂરી છે. આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્ત વર્ણન કર્યું છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે, અને એ રીતે મારા ભાવને પામે છે. આ ચિત્રની અંદર તમે જુઓ તો 2 પક્ષી છે. 2 પક્ષીનું અવલોકન કરો અને 2 વચ્ચે શું તફાવત છે. થોડુંક ઝૂમ કરું એટલે તમે વધારે ડિટેલમાં જોઈ શકો. આમાં શું દેખાય છે ચિત્રમાં, જે 2 પક્ષી છે અને એને કઈ રીતે આપણે ડિસ્ક્રાઇબ કરીશું. પર કૃષ્ણજી છે. યસ. નીચે ડોસાજી છે.
ભક્ત છે નીચે. ઓકે, બીજું કઈ? આ જે બે પક્ષી છે, ઉપર ભગવાન છે પ્રભુ, ઉપર ભગવાન છે બીજા પક્ષીમાં, ઓકે, બીજા ભગવાન છે પ્રભુ કૃષ્ણ. બે પક્ષી છે, એક આત્માને રિપ્રેઝેન્ટ કરે છે અને એક પરમાત્માને રિપ્રેઝેન્ટ કરે છે. પરમાત્મા છે બધાના હૃદયમાં બિરાજમાન છે, શંખ ચક્ર ગદા પદ્મ સ્વરૂપે. એ પરમાત્મા જે છે એ શું છે? એ માત્ર ઓબ્ઝર્વ કરે છે. બે પક્ષીમાંથી તમે જો ઉપરનું પક્ષી જે પરમાત્મા છે એ શાંતિથી બેઠું બેઠું જુએ છે, અને નીચેનું જે પક્ષી છે એ શું કરે છે? એ આત્મા છે, બધા છે. એ એક ફળને ખાવાનો પ્રયત્ન કરી રહ્યું છે, એની પાછું થપડાવી રહ્યું છે. અવાજ આવી રહ્યો છે backgroundમાં. ગરમ કરી દો. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો. એડમિન્સ ને વિનંતી, જરા મ્યુટ રાખજો બધાને. તો જે બે પક્ષી છે એનું અવલોકન કરીએ તો એ કઈ રીતે છે? તો બે માંથી એક પક્ષી જે છે જીવ છે, આત્મા છે, અને એક પરમાત્મા છે. આત્મા છે એ પેલા ફ્રૂટનો જે છે એ સ્વાદ લેવાનો પ્રયત્ન કરે છે, પાંખો પકડાવવાનો પ્રયત્ન કરે છે, જ્યારે પરમાત્મા છે ઓબ્ઝર્વર છે. અને આપણે શું કહીએ છીએ? ઉપદ્રષ્ટા અનુમંતા. 23મા શ્લોકમાં આવશે આગળ. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. જે ભૌતિક પ્રકૃતિ છે એના બધા જીવ છે, 84 લાખ અલગ અલગ યોની છે, બરાબર? એ એક પછી એક બીજા અલગ અલગ પેલામાં આવતા જ રહે છે. હવે એ 84 લાખ યોની તરફ દોરી જવા માટે શું ભૂમિકા છે સંઘની? તો પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાં વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. પ્રકૃતિ જે આખી બનેલી છે એ શું છે? બધા ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ, અને જીવ એટલે કે પુરુષ એ જગતના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. આપણને એમ થાય કે ભાઈ આ કેમ આપણે કેમ આ ભોગવી રહ્યા છીએ? પણ એ આપણે પોતે જ કારણ છીએ. આપણે પોતે જ આ ચિત્રની અંદર તમે જોઈ શકો છો. જમણી બાજુ છે તો એક મનુષ્ય છે, શું કરી રહ્યો છે? તો નોનવેજ કંઈક ખોરાક ખાઈ રહ્યો છે. તો હવે એ પોતે જ, એને જ પોતાની ઈચ્છા, સફરિંગ એનું જે છે, સુખ તથા દુઃખ જે કાંઈ છે એનું નક્કી પોતે જ કરે છે. એને પોતે જ પોતાના કર્મથી નક્કી કર્યું કે હું આ નોનવેજ ખાઉં છું, ને પછી નેક્સ્ટ જન્મમાં એને એ પ્રાણી બનીને આવવું પડ્યું, ને જેનો નાશ એને કર્યો તો એનો નાશ કરશે. એટલે એ સુખ આવશે કે દુઃખ આવશે નક્કી કોણ કરે છે? જીવ પોતે કરે છે. ભગવાન છે એ શું છે? તો એ તો ઉપદ્રષ્ટા અનુમંતા છે, બરાબર? આ ચિત્રની અંદર પરમાત્મા ક્યાં છે ને કયા પેલામાં રહે છે? તો એ જે ચિત્ર છે ને એને આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરશું. જે પેલું ભગવાન છે બધાના હૃદયમાં છે, અને એ સર્વોપરી સ્વામી તરીકે છે. અને એ શું કરે છે? ઉપદ્રષ્ટા એટલે કે જોવે છે, ઓબ્ઝર્વ કરે છે, અને અનુમંતા પરમિશન આપે છે. પણ એ મેઇન કોણ? સુખ કે દુઃખનું કારણ કોણ? તો એ જીવ પોતે. આ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો એક ચિત્ર છે, એક વૃક્ષ છે, વૃક્ષ ઉપર એક મનુષ્ય એની ડાળી ઉપર ટીંગાયેલો છે. હવે એ વૃક્ષને હાથી છે એ એની સૂંઢથી ઉખાડી ફેંકવા માટે તત્પર છે. ઝૂમ કરીને જુઓ તો એ વૃક્ષની ડાળી ઉપર બે ઉંદર છે, એક સફેદ અને કાળો ઉંદર. એ ડાળીને કાતરી રહ્યા છે. નીચે તમે જુઓ તો નીચે ઝેરી સાપ છે, બધા નાગ છે દેખાય છે, અને કૂવો કે એવું કંઈક હોય એ દેખાય છે. ઉપર એક મધમાખીનો મધપૂડો છે જેમાંથી મધ પડી રહ્યું છે. અને ઉપર તમે જુઓ તો ભગવાન છે એ એને બચાવવા માટે આવે છે. આ જે મનુષ્ય જે છે એ દરેક જગ્યાએથી ફસાયેલો છે. કાં એના હાથ છૂટી જશે, નીચે પડશે તો સાપ છે એને મારી નાખશે. હાથી જો વૃક્ષને ઉખાડી ફેંકશે તો એ નીચે પડશે અને એનું મૃત્યુ નક્કી છે. એ નહીં થાય તો એની પેલા ઉંદર છે એ ડાળીને કાપી નાખશે, નીચે પડશે. આવી પરિસ્થિતિમાંથી એને બચાવવા માટે ભગવાન આવે છે. ભગવાન કે છે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. એમને બચાવવા માટે આવે છે. પણ એ મનુષ્ય છે એને શેમાં ઇન્ટરેસ્ટ છે? તો કે હજી થોડુંક મધ ઉપરથી પડે છે ને ચાખી લો, હજી થોડોક સ્વાદ લઈ લો. એને એ ખબર નથી કે અહીંયા એનું મૃત્યુ સામે સાક્ષાત રાહ જોઈ રહ્યું છે. હજી એને પેલા મધપુડામાંથી મધ પડે છે ને એમાં જ ઇન્ટરેસ્ટ. એટલે આ આપણા જીવની હકીકત છે. હાથી જે છે આપણા પાસ્ટ લાઈફના કર્મ છે, પૂર્વ જન્મના કર્મ. એ જ્યારે કર્મ પાકી જશે, એ એના
અંકુરિત થઈને પાપી પ્રક્રિયાની અંકુરણની પ્રક્રિયા જ્યારે આગળ વધશે ત્યારે પાપનો ઘડો ફૂટશે, ત્યારે આપણું મૃત્યુ નિશ્ચિત છે, પતન નક્કી છે. ઉંદર જે છે સફેદ અને કાળો ઉંદર, સફેદ ઉંદર છે દિવસ છે, કાળો ઉંદર છે રાત છે, એટલે કે સમય છે. જેમ જેમ સમય જશે એમ પણ આપણી મૃત્યુ તરફની ગતિ નક્કી છે. નીચે ઝેરી સાપ છે આપણું ભવિષ્ય છે. કોઈ પણ રીતે અલ્ટિમેટ જે છે આની ગતિ શું થવાની છે નક્કી છે. એ બધામાંથી બચવા માટે ભગવાન આવે છે. તેષામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરા. પણ તેમ છતાં આપણે બિઝી છીએ. આપણે શેમાં બિઝી છીએ? એક આ 2 BHK માં મજા નથી આવતી. એક 3 BHK બની જાય ને એટલે પછી બધું છોડીને શાંતિથી ક્યાંક હિમાલયમાં જતા રહેવું છે, હરિદ્વારમાં જઈને શાંતિથી એક આપણે રિટાયરમેન્ટ લાઈફ જ જીવી. બસ આ એક મોટી ગાડી, આ ગાડી તો છે સેડાન છે, પણ એક એસયુવી આવી જાય ને તો 7-8 જણા ફેમિલીમાં બધા ભેગા થયા હોય ને તો એક એસયુવી આવી જાય, આટલું ટર્નઓવર 5 કરોડનું થઈ જાય ને એમાં નથી કાંઈ 10 કરોડનું ટર્નઓવર થઈ જાય, 2 છોકરાઓના લગ્ન થઈ જાય, પછી આપણે બધું મૂકીને શાંતિથી ક્યાંક હરિદ્વારમાં જઈને આશ્રમમાં જ રહેવું છે, ભગવાનનું નામ જ લેવું છે. એ 2 છોકરાઓના લગ્ન થઈ જાય ને હવે એના ઘરે છોકરાઓ આવી જાય ને બાળકો પેલું કે ને મુદ્દલ કરતા વ્યાજ વાલું હોય, એ છોકરાઓના છોકરાઓ આવી જાય, એ જરાક મોટા થઈ જાય, એને શું અમારા વગર ફાવતું નથી, એ મોટા થઈ જાય ને એ બધા સેટ થઈ જાય ને પછી અમારે બધું મૂકી પછી ભગવાનનું નામ જ લેવું, કાંઈ થતું નથી. એ પછી કોઈને કોઈ રીતે એને કેના પ્રકારે આપણે કશું છોડી શકતા નથી. એમ થાય કે હજી થોડાક મધના બે ટીપા ચાખી લો, હજી ચાખી લો. એટલે જીવ જે છે એ પોતે, આત્મા જે છે એ પોતે પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. એ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. પછી એના ભૌતિક પ્રકૃતિના 3 ગુણોના પ્રમાણે, એની પોતાની ઈચ્છા પ્રમાણે, પોતાની મન બુદ્ધિ અને અહંકારની પસંદગીના કારણે એ એક પછી બીજી યોનિમાં ગોળ ગોળ ફર્યા જ કરે છે. પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જન્મી જઠરે શયનમ, એ બધું જ કર્યા કરે છે. પણ એને સમય નથી મળતો. શેના માટે? ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. ભગવાનનું નામ લેવાનો સમય એને મળતો નથી. પરમાત્મા ક્યાં રહે છે અને તે કઈ 2 વસ્તુઓ કરે છે? તો પરમાત્મા છે આપણા બધાના હૃદયમાં છે. એ શંખ ચક્ર ગદા પદ્મ વાળું ભગવાનનું જે સ્વરૂપ છે, ચતુર્ભુજ સ્વરૂપ, એ આપણા બધાના હૃદયમાં છે. એ બિરાજમાન છે અને શું કરે છે? ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભરતા ભોગતા મહેશ્વર પરમાત્મેતિ ચાપ્યુક્તો દેહિસ્મિન પુરુષ પર. છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. ભગવાન છે એ પરમિશન આપે છે. ચોઈસ આપણી છે. શું કરવું અને શું ન કરવું એ નક્કી આપણે કરી. જીવ છે એ નક્કી કરે છે. જીવ પોતાની ઈચ્છા પ્રમાણે સુખ કે દુઃખ નક્કી કરે છે. ભગવાન જે છે એ માત્ર ને માત્ર પરમિશન આપે છે. એ ઓબ્ઝર્વ કરે છે અને પરમિશન આપે છે. સુખ આવશે કે દુઃખ આવશે એની ગતિ જે છે એ આપણા હાથમાં છે. એ નક્કી આપણે કરીએ છીએ કે આપણે શું જીવનમાં પ્રાપ્ત કરવું છે. ભગવાન તો માત્ર ને માત્ર સાક્ષી તરીકે અને અનુમતિ આપનાર તરીકે હાજર છે. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. કોનો પુનર્જન્મ નથી થતો? કે જે ભગવાનની જે આખી પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત તત્વજ્ઞાનને સમજી લે છે, જે 13મા અધ્યાયને સમજી લે છે. પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રજ્ઞ શું છે, જ્ઞાન શું છે અને જ્ઞેય શું છે, એ પ્રોસેસને જે સમજી લે છે, અત્યારની એની પરિસ્થિતિ ગમે તેવી હોય, સર્વથા વર્તમાનોપી ન સ ભૂયો અભિજાયતે. એની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય, અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર, અન્ય કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. ભગવાનને પ્રાપ્ત કરવા માટેના અલગ અલગ તબક્કા છે, અલગ અલગ ઘણા બધા રસ્તા છે. તો કોઈક જ્ઞાનોપાર્જન દ્વારા, કોઈ ધ્યાન દ્વારા, કોઈ કર્મ દ્વારા. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. જરૂરી નથી કે આપણી પોતાની એલિજિબિલિટી હોય. જો આપણી પાસે નથી એલિજિબિલિટી તો આપણે એક બોનાફાઇડ સ્પિરિચ્યુઅલ માસ્ટર પાસેથી, ગુરુ શિષ્ય પરંપરામાં
એક આધ્યાત્મિક ગુરુ પાસેથી પણ માર્ગદર્શન પ્રાપ્ત કરી શકીએ છીએ. આવા મહાપુરુષો પાસેથી સ્મરણ કરવાથી પણ જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી શકાય છે. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. કોણ જુએ છે સત્યને? તો કે જે સર્વ શરીરોમાં આત્માની સાથે રહેલા દરેકને. આની પહેલા પણ એક શ્લોકમાં આવ્યું હતું. કયા શ્લોકમાં આવ્યું હતું? કે જેમાં એવું હતું કે પંડિત વ્યક્તિ જે હોય છે, વિદ્વાન માણસો હોય છે, એ દરેક જીવની અંદર પરમાત્માને જુએ છે. કયો શ્લોક હતો? યાદ છે કોઈને? વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની. યસ, કે જે વિદ્યાર્થી જે સંપન્ન હોય છે, વિદ્વાન, એ શું કરે છે? તો કે બ્રાહ્મણની અંદર, હાથીની અંદર, ચંડાળની અંદર, દરેકની અંદર શું જોવે છે? પરમાત્માને જુએ છે. અહીંયા ફરીથી ભગવાન કહે છે 13.28માં કે જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારે નષ્ટ થાય છે, તે જ વાસ્તવમાં સત્યને જુએ. આત્માનો ક્યારે નાશ થતો નથી. જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જુએ છે. બરાબર? જેને આ રિયલાઇઝેશન થઈ જાય છે કે શરીર શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, સૂક્ષ્મ શરીર શું છે, સ્થૂળ શરીર શું છે અને કારણ શરીર કે આત્મા શું છે, એને જ રિયલિટીની ખરેખર સત્યતાનું ભાન થાય છે. હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જેમ સૂરજ છે આખા બ્રહ્માંડને પ્રકાશિત કરી છે, એવી જ રીતે આત્મા છે એ સમગ્ર શરીરને પ્રકાશિત કરે છે. જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. અને આ કળિયુગની અંદર the only means of deliverance is chanting the holy name of the Lord. There is no other way, there is no other way, there is no other way. હરેર નામ, હરેર નામ, હરેર નામ એવ કેવલમ. એના સિવાય કળિયુગની અંદર મનુષ્યની કોઈ જ બીજી રીતે ગતિ જે છે એ પોસિબલ નથી. સો વિથ ધીસ વી કન્ક્લુડ ચેપ્ટર નંબર 13. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમો. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર બધાનો. મૃદુલા ભટ્ટજી, હિંમત ચૌહાણજી, શરદ વ્યાસજી, શશી ઉદ્દેશીજી, કલ્યાણી જાદવજી, પારુલ નાયકજી, નૈનાજી, કૃષ્ણ કુમાર ગુપ્તાજી, પરેશ શાહજી, રમા ઠક્કરજી, યશ પ્રભુજી. યશ પ્રભુ ઇઝ ફ્રોમ વડોદરા અને જૂના યુથ બેચના પાર્ટિસિપેટ છે. ઘણા સમય પછી, આઈ થિંક મોર દેન 1 year ફરી પાછા જોડાયા છે. વેરી નાઇસ ટુ હેવ યુ પ્રભુ. વેલુભા વાઘેલાજી, અમરીશ પટેલજી, શોભનાજી એન્ડ વિશાલ રાવલજી, બધાનો ખૂબ ખૂબ આભાર. આજનો આપણો ક્લાસ છે પૂરો થાય છે. કોઈ ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય, પ્રશ્ન હોય તો પૂછી શકો છો ચેટ બોક્સમાં અથવા હેન્ડ રેઝ કરીને. આવતીકાલે રવિવારે રજા નથી. 14મો અધ્યાય એઝ યુઝ્યુઅલ 7:30 વાગે શ્લોક પઠન શરૂ થશે. 8માં 5 ઓછી ભેગા મળીને આપણે માળા કરીશું અને 8 વાગ્યાથી આપણો ક્લાસ શરૂ થશે. યસ,